गुड मॉर्निंग स्टूडेंट, मारू नाम टेलर अमिता छे अने हूँ श्रीमती एलपी सोनी विद्याभवन में फरज बजाऊँ छूँ। आपणे लेक्चर नी अंदर शीखी गया हता कि पाठ एक वांदराने वाँचता न आवड़े। आ छे इंग्लिश मीडियम स्टैंडर्ड 3 बुक जे चेन्ज थई गई थी, बट डोंट वरी, आ नवू चेप्टर छे अने मजा आवे एवं चेप्टर छे, एटला माटे आज हूँ एक्सप्लेन करवा जई रही छूँ। तो तमे शांतिथी सांभळजो अने समजजो, कारण के आ एक फनी चेप्टर छे अने तमने खूब ज मजा आवे एवं चेप्टर छे। पाठनुं नाम छे वांदराने वाँचता न आवड़े, एटले वांदराने रीड करता आवडतुं नथी। बट आखू जे चेप्टर छे ए एक सीजन, जे आपणी 3 હોય છે એની અંદર कई कई वांदरा ने तकलीफ पड़े छे अने छता पण ए एटलो ज खुश रहे छे, ए आपणे आजे जाणवाना छे। तो स्टार्ट करिए छे आपणुं पहेलुं चेप्टर, पाठ 1 वांदरा ने वाँचता न आवड़े। ओके, तो स्टार्ट करिए आपणुं लेसननुं फर्स्ट पेज। एक हता वांदरा भाई, एक वांदरो हतो, ખટખટ એનું નામ, વાંદરાનું નામ હતું ખટખટ, એને ઝાડે ઝાડે ફરવું ગમે ને છાપરા ઉપર કૂદવું ગમે, બારે માસ એક ઝાડથી બીજા ઝાડ પર ફરતો રહે, હૂપ હૂપાહૂપ કરતો રહે, એને ઝાડે ઝાડે ફરવું ગમે અને છાપરા ઉપર કૂદવું ગમે। તો જુઓ, અહીંયા વાંદરા બેઠા છે, આ વાંદરાઓ આ એક ઝાડ પરથી બીજા ઝાડ ઉપર આખો દિવસ કૂડિયા કરતા હોય છે અને આને કહેવાય છાપરું। આ જે તમને રૂફ દેખાય છે એ છે છાપરું। તો એક છાપરા પરથી બીજા છાપરા ઉપર અને એક ઝાડ ઉપરથી બીજા ઝાડ ઉપર એ લોકો દોડ્યા કરતા હોય છે અને કૂડિયા કરતા હોય છે। નેક્સ્ટ, શિયાળો શરૂ થયો, ધીમે ધીમે ઠંડી વધવા માંડી। શિયાળો સ્ટાર્ટ થઈ ગયો છે એટલે વિન્ટર સિઝન સ્ટાર્ટ થઈ ગઈ છે અને ઠંડી પણ વધવા લાગી છે। ખટખટને ઠંડી લાગે એટલે એક ડાળથી બીજી ડાળે ફરતો જાય, એક છાપરા પરથી બીજા છાપરા પર કૂદતો જાય ને ઠંડી ભગાડતો જાય। મેં તમને જે રીતે સમજાવ્યું તે રીતે કે એ ઠંડી ભગાડવા માટે એક ઝાડ ઉપરથી બીજા ઝાડ ઉપર જાય એટલે એની જે બોડીનું ટેમ્પરેચર હોય છે એ વધતું જાય છે, અને એક છાપરા પરથી બીજા છાપરા ઉપર જાય છે એટલે એ કૂડાકૂટ કરતો હોય છે, એટલે એના બોડીનું ટેમ્પરેચર વધતું જાય છે। જે રીતે આપણે એક્સરસાઇઝ કરીએ અને આપણી બોડી વોર્મ થાય અને આપણી બોડીનું ટેમ્પરેચર વધી જાય છે, તેવી જ રીતે આ વાંદરાઓ એક છાપરા પરથી બીજા છાપરા ઉપર જઈને પોતાની બોડીનું ટેમ્પરેચર વધારતા હોય છે। આગળ વાંચીએ, ખટખટે એક ઘર પાસે અચરજ જોયું, અચરજ એટલે નવાઈ પમાડે એવું, એને કંઈક એવું જોયું તો શું જોયું, થોડા માણસો ભેગા થઈ લાકડા સળગાવીને બેઠા હતા, તેઓ લાલ લાલ અંગારા પાસે હાથ રાખતા અને ગાલ પર મૂકતા હતા। હવે ખટખટે શું જોયું, તો ઘણા બધા માણસો ભેગા થઈને લાકડા સળગાવીને અંગારા પાસે હાથ રાખીને ગાલ પર મૂકતા હતા। એ કઈ રીતે, તે આપણે અત્યારે જોઈએ છીએ। જુઓ, અહીંયા ઘણા બધા જે માણસો છે એ આ જે અંગારા છે એને સળગાવ્યો છે અને આ જે એમના હાથ છે તે આની પાસે રાખે છે અને પછી આ જ હાથ એ લોકો પોતાના ગાલ ઉપર મૂકે છે, એટલે એ લોકો અંગારા પાસે હાથ રાખીને પોતાના ગાલ ઉપર મૂકતા હતા જેથી કરીને એ લોકોને ગરમી ઓછી થાય, સોરી, ઠંડી ઓછી થાય અને એ લોકોને ગરમી લાગે। નેક્સ્ટ લાઇન, એટલે વાંદરાને થયું, આહા, મળી ગઈ ઠંડી બગાડવાની રીત, ખટખટે કૂટકા માર્યા, તેણે ખેતરોમાં ફરી ફરીને લાલ મરચા ભેગા કર્યા, પછી શું થયું, ખટખટે તો ખૂબ જ કૂટકા માર્યા, ખુશ થઈ ગયો, એને ઠંડી બગાડવાની રીત મળી ગઈ એટલે એ
ખુશ થઈ ગયો અને ખેતરમાં ફરી ફરીને લાલ મરચાં રેડ ચીલી ભેગી કરી, પછી ઝાડ નીચે ઢગલો કર્યો, હુપાહુપ કરી દોસ્તોને બોલાવ્યા, બધા ભેગા મળી ઠંડી ભગાડવા બેઠા. હવે ખટખટે શું કર્યું? આ માણસોને ટાપણું કરતા જોઈને ખટખટે પણ લાલ મરચાં સળગાવ્યા અને ટાપણું કરવા લાગ્યો. પહેલાં એને સળગાવ્યા અને પછી એને એના ફ્રેન્ડને બોલાવ્યા અને બીજા બધા વાંદરાઓ પણ આવીને અહીંયા બેસી ગયા. આગળ ખટખટ કહે, આહા ઠંડી ભાગી રહી છે. બધા ધ્રુજતા ધ્રુજતા બોલવા લાગ્યા, હા ભાગી રહી છે. ઝાડ પરના લાંબા માળામાં ઝૂલતી ચટપટ સુગરી આ જોઈ રહી હતી. તેણે વિચાર્યું, બિચારા વાંદરાભાઈ ઠંડીથી કેવા થરથરે છે, ઠંડીથી બચવા હું તેમને મારા માળામાં બોલાવી શકતી નથી. ખટખટે તો ચટચટ સુગરીને બોલાવી, આવ આવ ચટપટ ટાપવા આવ. ચટપટ કહે, ના સોરી હો. ચટપટ કહે છે, ના સોરી હો, હું આવીશ નહીં. હવે સુગરીનો જે માળો હોય છે એ ખૂબ જ નાનો હોય છે, એટલા માટે એ વાંદરાઓને એના માળામાં બોલાવી શકતી નથી. તમે જોઈ શકો છો આ સુગરી છે અને આ એનો માળો છે, તો સુગરી એને એના માળામાં બોલાવી શકતી નથી કારણ કે માળો નાનો છે અને વાંદરાઓ એમાં જઈ શકતા નથી. એટલે સુગરી કહે છે કે તમે ઠંડીથી થરથરો છો પણ હું તમને બોલાવી શકું એવી મારી કન્ડિશન નથી. એટલે સુગરી એમને શું કહે છે તે આપણે જોઈએ. હું તો મારા માળામાં છું, મને મારા આ ઘરમાં જરાય ઠંડી ન લાગે. એટલે સુગરી કહે છે મને મારા માળામાં જરાય ઠંડી ન લાગે. ખટખટ કહે, એવું તે કંઈ હોય, આટલી બધી ઠંડી છે ને. ખટખટ એટલે વાંદરો કહેવા લાગ્યો કે એવું કાંઈ હોય, આટલી બધી તો ઠંડી છે. સુગરી કહે, પણ ઘર હોય તો ઓછી ઠંડી લાગે. હું તો કહું છું કે તમે તમારું ઘર બનાવી લો ને ઉનાળામાં ગરમી ઓછી લાગશે. સુગરી કહે, તમે પણ ઘર હોય તો ઠંડીએ નહીં લાગે અને ઉનાળામાં ગરમી પણ લાગશે નહીં. એટલે સુગરીએ એમને ઘર બનાવવાનો સુઝાવ આપ્યો. કહ્યું, ચોમાસામાં વરસાદથી એ બચી શકાશે, હું સરસ ઘર બનાવું છું એટલે તો મને સુગરી કહે છે, ને તમે મારા મિત્ર થઈને ઘર બનાવતા નથી. સુગરી કહે છે તમે ઘર બનાવો જેથી કરીને તમને ઠંડી ગરમી અને વરસાદથી પણ તમે બચી શકશો, એટલે ઘર બનાવવું ખૂબ જ જરૂરી છે. ખટખટને થયું, આ નાનકડી સુગરી મને સલાહ આપવા નીકળી છે. હવે વાંદરો પોતાની જાતને ખૂબ જ હોશિયાર માનવા લાગ્યો, ખૂબ ચતુર માનવા લાગ્યો. એને થયું કે આ નાની અમથી જે સુગરી છે એ મને શું સલાહ આપે છે કે મારે શું કરવાનું છે, મારે ઘર બનાવવાનું છે કે નથી બનાવવાનું, એ હું ડિસાઈડ કરીશ, સુગરી ડિસાઈડ કરશે નહીં. હવે આગળ જોઈએ કે શું થયું. ખટખટને થયું, નાનકડી સુગરી મને સલાહ આપવા નીકળી છે. થોડીવાર પછી બધા સાથે હુપાહુપ કરી એક ઝાડથી બીજા ઝાડ પર પડવા લાગ્યા. હવે વાંદરાઓ એક સાથે પાછા ભેગા થઈ ગયા અને એક ઝાડ ઉપરથી બીજા ઝાડ ઉપર ફરીથી જવા લાગ્યા અને જતા જતા ગાવા લાગ્યા. ડાળે ડાળે કૂદીએ છીએ, ઝાડે ઝાડે ફરીએ છીએ, ઠંડીથી ક્યાં ડરીએ છીએ, હુપ હુપાહુપ હુપ હુપ હુપાહુપ હુપ. ગાતા ગાતા બોલે છે કે અમે એક ડાળ પરથી બીજી ડાળ પર, એટલે એક બ્રાન્ચ પરથી બીજી બ્રાન્ચ પર જઈએ છીએ, એક ટ્રી પરથી બીજા ટ્રી પર જઈએ છીએ અને અમને ઠંડીથી ડરતા નથી. અને એમનો જે વોઇસ હોય છે, એમનો ઓરિજિનલ વોઇસ હોય છે, તેમાં બોલે છે હુપ હુપા હુપ હુપ. પછી આવ્યો ઉનાળો, આકાશમાંથી જાણે આગ વરસી રહી હતી. ખટખટ અને એના દોસ્તો પરસેવાથી રેબ છે, સૌ પોતપોતાની પૂંછડીઓથી પવન નાખવા લાગ્યા.
હવે આવ્યો ઉનાળો, ગરમી ખૂબ જ થવા લાગી, એ લોકોને આખા શરીર ઉપર પરસેવો થવા લાગ્યો. સુગ્રીબાઈ ઝૂલતા ઝૂલતા બૂમ પાડી. સુગ્રીએ ઝૂલતા ઝૂલતા બૂમ પાડી, એ ખટખત, તારે ઘર નથી બનાવવું, તારે ઘર નથી બનાવવું, એવું સુગ્રી કહે છે. ત્યારે વાંદરો ફરી કહે, વાંદરો વિચારે છે કે શું સુગ્રી ઘર બનાવવાની જ જ્યારે હોય ત્યારે વાત કરતી હોય છે. અમે એક ઝાડ પરથી બીજા ઝાડ ઉપર કૂદીએ છીએ, એક ડાળ ઉપરથી બીજા ડાળ ઉપર જઈએ છીએ, એમાં એને શું પ્રોબ્લેમ છે? પણ સુગ્રી એના ભલાના માટે કહેતી હોય છે, પણ એ લોકો સાંભળતા જ નથી. ખટખટ તો ગીત ગાતો ગાતો બીજી ડાળે ઝાડને છાએ રહીએ છીએ, પૂછોડિયેથી પવન નાખીએ છીએ, ગરમીથી ક્યાં ડરીએ છીએ, હૂપ ફૂપા હૂપ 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 ફૂપા હૂપ હૂપ. હવે એ લોકો એવું ગાવા લાગ્યા કે અમે ઝાડને છાએ રહીએ છીએ. જો અહીંયા તમને પીક દેખાય છે, આ ઝાડ છે અને એ ઝાડની નીચે એ લોકો બેઠા છે, નીચે ઝાડ આ ઝાડના છાયામાં બેઠા છે, એટલે જે ત્રી છે એના શેડોમાં બેઠા છે. એટલે એવું કહે છે કે ઝાડને છાએ રહીએ છીએ, ઉછળિયેથી પવન નાખીએ છીએ, ગરમીથી ક્યાં ડરીએ છીએ, હૂપ ફૂપા હૂપ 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 ફૂપા હૂપ હૂપ. ચટપટ સુગ્રી તો પોતાના માળામાં ઝૂલતી રહી ને ખટખટ વાંદરાને ચિંતા કરતી રહી. ચોમાસું આવ્યું, આકાશમાંથી વરસાદ તૂટી પડ્યો, કડડડ ધૂમ ગડડડ ધૂમ, વીજળીના કડાકા ભડાકાને વાદળોનો ગડગડાટ, બધા ઝાડ પાણીથી તરબોળ, બધે જ જળ બંબાકાર જળ બંબાકાર. ખટખટને તો દોસ્તો ભીંજાઈ ગયા, બધે જળ બંબાકાર. ખટપટ અને તેના દોસ્તો ભીંજાઈ ગયા, માથે મોઢે પીઠે પૂંછડે બધે જ પાણી. ઠંડીએ ખૂબ લાગવા લાગી, ખૂબ વરસાદ પડ્યો એટલે બધે જ પાણી થઈ ગયું છે. અને તમે જોઈ શકો છો કે આ જે વાંદરો છે એ પોતાને વરસાદથી બચાવવા માટે કોઈ ઝાડનું મોટું જે પાન હોય છે એ લઈને બેઠો છે. એને ઠંડી પણ ખૂબ લાગી રહી છે, એટલે બંને પગને પોતાના પેટ પાસે વાળીને બેઠો છે. એટલે વરસાદ આવતા એને ઠંડી પણ ખૂબ જ લાગવા લાગી. માળામાંથી સુગ્રી ફરફર કરતી આવી. તેણે જોયું કે બધા વાંદરા તેમની પૂંછડી ઊંચી કરી મિનારા જેવું બનાવીને બેઠા હતા ને ગાતા હતા. હવે તમે જો આ પીકમાં બધા જ વાંદરા પોતાની પૂંછડીએથી એક મિનારો બનાવી દીધો છે, અને ચોમાસું આવતા પણ એ ગાવા લાગ્યા, ઊંચ મિનારમાં રહીએ છીએ, પાણીમાં પલળીએ છીએ, વરસાદથી ક્યાં ડરીએ છીએ, હૂપ હૂપા હૂપ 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 હૂપા હૂપ હૂપ. પછી ત્યાંથી હૂપાહૂપ કરતા ભાગી ગયા. વાંદરાઓએ ઘર ન બનાવ્યું, તે ન જ બનાવ્યું, ને ચટપટ સુગ્રીએ ચિંતાએ છોડી દીધી. તો આપણને આ સ્ટોરીમાંથી આજે એવું શીખવા મળે છે કે જ્યારે જ્યારે પણ કંઈ પણ પ્રોબ્લેમ થાય તો આપણે એનો સામનો કરવો પડે છે. સુગ્રીએ વાંદરાઓને ઘણીવાર કહ્યું કે તમે લોકો ઘર બાંધો જેથી કરીને તમે ઠંડી ગરમી અને વરસાદથી બચી શકો, પણ વાંદરાઓએ ક્યારેય એમનું ઘર બાંધ્યું નહીં. આવી જ રીતે આપણી સાથે પણ ઘણીવાર થતું હોય છે કે એક્ઝામ આવવાની હોય અને ત્યારે મમ્મી આપણને કહેતા હોય છે કે તમે વાંચો, તમે રીડ કરો, તમે રીડ કરો, પણ તમે રીડ કરતા નથી અને પછી તમારે એક્ઝામમાં એ ફેસ કરવું પડે છે. સુગ્રીએ ઘણું કીધું છતાંય કર્યું ને, એટલે સુગ્રીએ પછી વાંદરાઓની ચિંતા છોડી દીધી. એવી જ રીતે તમારી મમ્મી પણ તમને ઘણીવાર કહેતા હોય છે કે બેટા તમે રીત કરી લો, તમે આટલું હોમવર્ક કરી લો, અને પછી તમે ન કરો તો મમ્મી પણ તમારું પાછળ ચિંતા કરવાની છોડી દે છે, અને પછી એમ વિચારે છે કે એને કરવું હશે તો કરશે. પણ એ આપણી જ લાઈફમાં આપણને લોસ મળે છે, બીકોઝ આપણે વાંચીશું, આપણે એક્ઝામમાં સારી રીતે લખીશું તો આપણા જે રિઝલ્ટ હોય છે એ આપણે સારું આવે છે. એટલે આ સ્ટોરીમાં આપણને એવું શીખવા મળે છે કે કોઈ પણ કામ હોય તો આપણે એ કાર્ય પહેલેથી જ કરી નાખવું
જોઈએ. એક્ઝામ આવવાની હોય તેના 1 મંથ પહેલેથી જ જો આપણે એને પ્રિપેર કરવા માંડીએ તો એક્ઝામ જ્યારે સ્ટાર્ટ થઈ જાય ને ત્યારે આપણને ટેન્શન આવતું નથી. આ છે આપણી સ્ટોરીનો મેઇન પાર્ટ. તો આ તું આપણું 5th સ્ટાન્ડર્ડનું ફર્સ્ટ લેક્ચર વાંદરાને વાંચતા ન આવડે. તમે મને ખૂબ જ ધ્યાનથી સાંભળી હશે અને અગેન એન્ડ અગેન સાંભળજો જેથી કરીને તમને ખ્યાલ આવે કે આ લેક્ચર શું કહેવા માગે છે, આ ચેપ્ટર શું કહેવા માગે છે. તમે સાંભળી હશે એ બદલ થેન્ક્સ.